સમાચાર તરફ આગળ વધી વાત કરવામાં આવે તો મુંબઈ હુમલાને આજે 10 વર્ષ પૂર્ણ થયા છે. બોમ્બે કોર્ટમાં ટ્રાયલ પૂર્ણ થઈ ગઈ અને અજમલ કસાબને ફાંસી પણ અપાઈ ગઈ છે. મુંબઈ પર હુમલાનું કાવતરું રચનાર મુખ્ય માસ્ટર માઇન્ડ અને અન્ય આરોપીઓ સામે પાકિસ્તાને હજુ સુધી કોઈ કાર્યવાહી નથી કરી, તે દુઃખની બાબત છે. કસાબના ફાંસીના માછડા સુધી પહોંચાડનાર અને પાકિસ્તાનને ઉઘાડ ઉપાડવામાં કી રોલ ભજવનાર મુખ્ય સરકારી વકીલ ઉજ્જવલ નિકમે આ વાત વડોદરાની મુલાકાત દરમિયાન પત્રકારો સાથે કરી હતી. ઉજ્જવલ નિકમે આ કસાબની પૂછપરછમાં અનેક મોટા ખુલાસા કર્યા છે. તેમ છતાંય પાકિસ્તાને કોઈ લશ્કરે તોયબા સંગઠનના આતંકીઓને છાવર્યાનો આક્ષેપ ઉજ્જવલ નિગમે કર્યો હતો. બમ્બઈ કી ટ્રાયલ ખતમ હો ચુકી, ઉસે આજ 10 સાલ હો ગયે, કસાબ કો ફાંસી દી ગઈ, લેકિન જિન્હોને બમ્બઈ પે હમલા કરને કી, દેશ કી યુદ્ધ કરને કી સાજિશ કી, ઉન તમામ લોકો કે ખિલાફ અભી ભી પાકિસ્તાન મે ટ્રાયલ નહીં ખતમ હુઈ, યે બડી દુખી કી બાત હૈ. ભારતે મુંબઈ હુમલામાં પાકિસ્તાનની સંડોવણીના પુરાવાઓમાં ડેવિડ હેડલીનું નિવેદન અને આઈએસઆઈની સંડોવણીની વિગતો સાથે સેટેલાઇટ ફોન દ્વારા પાકિસ્તાનથી કસાબ અને અન્ય આતંકીઓ સાથે કરવામાં આવેલી વાતચીતના પુરાવા પણ પાકિસ્તાનને આપ્યા હતા. તેમ છતાંય પાકિસ્તાને કોઈ કાર્યવાહી નથી કરી, ત્યારે પાકિસ્તાનને આતંકને પ્રોત્સાહન આપી રહ્યું છે, તે આતંકીઓ સામેનો સૌથી મોટો પુરાવો છે. कि भारत सबूत नहीं दे रहा है, इसीलिए हमने डेविड हेडली की गवाही ली और डेविड हेडली की गवाही के मुताबिक लश्कर तोबा और आयसा की जो साठगांठ है इस पर स्पष्ट हो चुका है. लेकिन पाकिस्तान ने डेविड हेडली की गवाही लेने से कि भी अब तक उसने कुछ कार्रवाई नहीं की, इसका मतलब है कि पाकिस्तान अभी भी आतंकवाद को बढ़ावा देना चाहता है. 26 નવેમ્બર 2008 રોજ લશ્કરે તૈયબાના આતંકવાદીઓએ માયાનગરી મુંબઈને બોમ્બ વિસ્ફોટ અને ગોળીબારથી હચમચાવી નાખી હતી. આ હુમલાને આજે 10 વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે, પરંતુ દેશ ઇતિહાસના કાળા દિવસને ક્યારેય નહીં ભૂલી શકે. હુમલામાં 166 લોકોના મોત નિપજ્યા હતા, જ્યારે 300થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. મુંબઈ હુમલાને યાદ કરતા આજે પણ લોકોનું હૃદય દ્રવી ઉઠે છે. હુમલાખોરો કરાંચીથી દરિયાઈ માર્ગે મુંબઈમાં ઘૂસ્યા હતા. આ બોટમાં 4 ભારતીય નાગરિકો સવાર હતા, જેમને પણ કિનારે પહોંચતા આતંકીઓએ મોતને ઘાટ ઉતારી દીધા હતા. બાદમાં કોલાબા પાસે ઉતરેલા આ આતંકીઓ 4 ગ્રુપમાં વહેંચાઈ ગયા હતા, જે બાદ મુંબઈના વિવિધ સ્થળોએ સિરિયલ બ્લાસ્ટ કરીને આતંકીઓએ મોતનો ખેલ ખેલ્યો હતો. દેશભરમાં આજે આ હુમલાના શહીદો અને મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ રહી છે. મુંબઈ હુમલાની વર્ષી 26/11 મુંબઈ આતંકી હુમલાની આજે 10મી વર્ષી છે. લશ્કરે તૈયબાના આતંકવાદીઓએ હુમલો કર્યો હતો. સિરિયલ બોમ્બ બ્લાસ્ટ અને ગોળીબારથી ધ્રુજી ઉઠ્યું હતું મુંબઈ. હુમલામાં 166 લોકોના થયા હતા મોત, 300થી વધુ લોકો થયા હતા ઇજાગ્રસ્ત. 10 હુમલાખોરો કરાંચીથી દરિયાઈ માર્ગે મુંબઈમાં ઘૂસ્યા હતા. બોટમાં સવાર 4 ભારતીયોને ઉતાર્યા મોતને ઘાટ. 26/11 મુંબઈ હુમલાની 10મી વર્ષી નિમિત્તે અમેરિકાએ મોટું એલાન કર્યું છે. મુંબઈ હુમલાના આરોપીઓની ખબર આપનારને અમેરિકા ઇનામ આપશે. 35.5 કરોડના ઇનામની જાહેરાત અમેરિકાએ કરી છે, પછી તે કોઈપણ દેશની પોલીસ હોય કે કોઈપણ એક વ્યક્તિ કેમ ન હોય. ઉલ્લેખનીય છે કે 2008માં 26-29 નવેમ્બર દરમિયાન આતંકી સંગઠન લશ્કરે તૈયબાના આતંકીઓએ મુંબઈના અનેક સ્થળોને ટાર્ગેટ બનાવી સિરિયલ બોમ્બ બ્લાસ્ટ કર્યો હતો.